નીતિશભાઈ ને દુખી જોઈને મને બહુ તકલીફ થઈ છે. એમાં મેં તને જ નહીં, તારા પરિવારના લોકોને પણ દુખી કર્યા છે. મારાથી કોઈ દુખી થાય મારાથી સહન નથી થતું. આપણે એક એવા બંધનમાં બંધાયા છે ને કે જેમાંથી છૂટવા માટે સમય સિવાય બીજું કોઈ સોલ્યુશન નથી. આ બધું વિચારી વિચારીને હું બ્લેન્ક થઈ ગયો છું. આટલો હેલ્પલેસ મેં મારી જાતને ક્યારેય નથી અનુભવ્યો. હજી તો માને, ડેડને, ભાભીને, આપણા આખા પરિવારને જ્યારે આ વાતની ખબર પડશે ત્યારે શું થશે એ વિચારીને હું ધ્રુજી જાઉં છું. ડેડને સામે ચડીને હું સત્ય કહેવા ચાલ્યો હતો ને, પણ નથી હિંમત મારામાં સત્ય કહેવાની. હું સતત ગિલ્ટ ફીલ કરું છું કે તું એક સારી લાઈફ ડિઝર્વ કરે છે જે હું તને ક્યારેય નથી આપી શકવાનો. આઈ ફીલ સો સોરી. હું શું કરું તારા માટે? એવા મને કોઈ સોલ્યુશન નથી મળતું. પ્લીઝ હેલ્પ મી આઉટ. રેવા, પ્લીઝ. જો રેવાને વિહાન કુમાર સાથે રહેવું હોય તો રે, નહીં તો પૈસા લઈને છૂટા છેડા આપી દે. ચારો આવી ગઈ તમારી વાલી બેન, બહુ મોટા ઉપાડ એને લેવા ગયા હતા ને, તો ક્યાં છે? નથી આવી ને? અરે ના જ આવે ને, એ કઈ તમારા જેવી મૂરખ નથી. રેવાના સાસરે શું થયું એ જાણ્યા વગર હું તમને અહીંથી છોડવાની નથી. મને લાફો મારવાનું કારણ તમારી બેન જ હતી ને? મેં એનું ભલું વિચાર્યું અને તમે મને જ લાફો મારી દીધો. જવાબ લીધા વગર હું તમને છોડીશ નહીં. તમે એને ઘરે સાથે લઈ આવ્યા તો મમ્મી રડી રડીને અડધા થઈ ગયા. કોઈનો અવાજ આવતો નથી એટલે કે રેવા નથી આવી. નથી આવી બરાબર ને? હા નથી આવી, અને આવશે પણ નહીં. એવું કયું છે એને? તો ના જ આવે ને. સામાન્ય ઘરની છોકરી શ્રીમંત પરિવારમાં રાજરાણીની જેમ રહેતી હોય, સુખ સાહેબી ભોગવતી હોય, તો પછી આવા ખોબા જેવા ઘરમાં શું કામ આવવાનું નામ લે? કોમન સેન્સ છે. ત્યાંનું સુખ છોડીને અહીંયા થોડું હેરાન થવા આવે? હા નહીં આવે. વિહાન રાજહંસની સાથે રહેશે. રાજહંસ પરિવારની સાથે રહેશે. ખબર છે કેમ? કારણ કે મારી બેન તારી જેમ લાલચું નથી. તને જેટલું આપો એટલું ઓછું પડે. દરેક વાતમાં, દરેક સંજોગોમાં તું પહેલા પૈસા જુએ છે. મારી બેન એવું નથી કરતી. એની પાસે કઈ જ ના હોય ને તો પણ બધું જ છે એમ બતાવે. એના નસીબમાં દુનિયાભરનું દુઃખ હોય ને તો પણ હિંમતથી લડી લેશે. મારી બેન તારી જેમ ફરિયાદ કરતી નહીં બેસે. તું સમજદાર છે મારી બેન. હાશ બળા ટળી, હવે અમારા ઘરે કિંમતી કિંમતી વસ્તુ આવતી રહેશે. ક્યાં સુધી તું આમ ચૂપ બેઠી રહીશ? કંઈક તો બોલ. આઈ હેવ ટુ ડુ સમથિંગ, પણ શું એ ખબર નથી. બ્લેન્ક થઈ ગયો છું. તેવા મિતેશભાઈનો અવાજ હજી મારા કાનમાં ગુંજ્યા કરે છે. એમની તારા પ્રત્યેની ચિંતા જોઈને હું અંદરથી ધ્રુજી ગયો છું.
એમાં હું શું કરું તારા માટે? મારે શું કરવું જોઈએ? તું શું ઈચ્છે છે? કે મિતેશભાઈએ ઘરમાં કોઈને વાત ના કરી અને અહીંયા પહેલા મારી સાથે વાત કરવા આવ્યા. મારી ઘરે કહી દીધું હોત તો મારી મમ્મી એમ માનીને ખુશ છે કે આપણો સંસાર સારી રીતે ચાલી રહ્યો છે. સત્ય જાણીને એ તો ભાંગી જ પડત. અહીંયા પપ્પાજીને હાર્ટનો પ્રોબ્લેમ છે, એ આ આઘાત સહન કરી શકત? હું ફરીથી કહું છું તમને કે સત્ય કહેવાનો સમય હજુ નથી આવ્યો. આપણા બંને માટે આ સંસાર ખાટો અને ખોટો છે, પણ આપણા વડીલો એ આપણો સંસાર જોઈને સાચેમાં ખુશ છે. ગોડ, અમે જ પહેલા જ રોકાઈ ગયા હોત તો, આ મેસેજ પહેલા જ વાંચી લીધો હોત તો. એવું હતું તો તમારે મને ફેરા ફરતી વખતે જ કહી દેવું હતું ને કે મેં મેસેજ વાંચ્યા છે કે નહીં. તો મંગળસૂત્ર પહેરાવતી વખતે જ હું તમારા હાથ રોકી દેત ને. જે થયું એ આપણે રોકી ના શક્યા, આ જ સત્ય છે. ને હવે આમ થયું હોત તો, પેલું થયું હોત તો, એવું વિચારવાનો કોઈ અર્થ નથી. ભલે હું આજના જમાનાની છોકરી છું, પણ એટલું જરૂર સમજુ છું કે જે ન ગમતું હોય એ જ સામે આવીને ઊભું રહે, એ જ જીવન છે. જેમ અભાવ સાથે જીવવાનું હોય એમ જ પરિસ્થિતિના સ્વીકાર સાથે પણ જીવવાનું હોય. આગળ શું થશે એની ચિંતા કે મોહ નથી મને. બસ આ ક્ષણના સ્વીકાર સાથે જ હું જીવન જીવવામાં માનું છું. તું કેવી રીતે આ બધું સ્વીકારી શકે છે? નથી માનતો હું તને પત્ની, છતાંય તું ઘરના બધા લોકો સાથે એડજસ્ટ થઈ ગઈ છે, બધાની કેર કરે છે, બધા તને પણ પ્રેમ કરે છે, પણ મારા તરફથી તને કોઈ ખુશી નથી મળતી. બધું કેવી રીતે સ્વીકારી શકે છે તું? તને મારી પાસે કોઈ આશા, અપેક્ષા કે ફરિયાદ ના હોય એ તો પોસિબલ જ નથી. તું ચૂપચાપ બધું સ્વીકારીને જીવી રહી છે, કેવી રીતે પોસિબલ છે આ? હિંમત જોઈએ એ માટે. મારા નસીબમાં જે આવ્યું એ મેં સ્વીકાર્યું છે, અને આ જ મારી લાઈફનો ફંડા છે. આવી પડેલા દુઃખમાં પડ્યા રહેવાનો કોઈ અર્થ નથી. અને જ્યાં સુધી આપણે સાથે છીએ ત્યાં સુધી આવી જ રીતે જીવવાનું છે. ને તમે મારી તકલીફ વિશે વિચારવાનું છોડી દો અને તમારી તકલીફ ઓછી કરવાનું વિચારો. તમે અહીંયા? કઈ નઈ, બસ ખાલી ઊભી હતી. તું અહીંયા છુપાઈને શું કરતી હતી? હા શેફાલી, ભાઈના રૂમમાં કોઈ સર્કસ ચાલી રહ્યું છે? અરે સર્કસ નહીં, એ લોકોના રૂમમાં ફાઇટિંગ ચાલે છે, એ પણ રેવા અને વિહાનની. અને લોકો કેમ ફાઇટ કરે છે જોવા માટે તું? શેફાલી, બીજાની પર્સનલ લાઈફમાં ઇન્ટરફિયર કરવું ને, ધેટ્સ નોટ ફેર. ઓકે, હે, ડોન્ટ ટેક ઇટ સિરિયસલી. હું જાણી જોઈને એ નહોતી ઊભી, એ તો જસ્ટ ક્યુરિયોસિટી હતી એટલે. અને મને હસબન્ડ વાઈફની તું તું મેમે જોવાની મજા આવે. પણ આઈ ડોન્ટ લાઈક ઇટ, આ તારું ડિસન્ટ બિહેવિયર નથી. અને નવા કપલ્સ હોય ને તેમને પોતાની પ્રાઇવસી, અને એમાં બીજા ડબડબ ન કરે ને તો વધારે સારું. એક મિનિટ, હું જાણી જોઈને કઈ નહોતી સાંભળતી, એ તો અહીંયાથી પસાર થતી હતી અને એ લોકોનો અવાજ મારા કાન સુધી પડ્યો. That's it. બીજી વાર આવી ભૂલ ન થાય ને એનું ખાસ ધ્યાન રાખ. એ લોકોનો મીઠો ઝઘડો ચાલતો હોય ને તો પણ તારે એમની વચ્ચે પડવાની જરૂર નથી. એ એમની પર્સનલ મેટર છે. Got it? ક્યાર સુધી આમ હતાશ થઈને દુખી થઈને બેસી રહેશો?